मंगलम भगवान वीरो मंगलम गौतम प्रभु मंगलम सूली भद्रा दया जैनो धर्मोस्तु मंगलम। अपने लास्ट क्लास में अपने गाथा नंबर कई जोई हती 52 एमा गोत्र अने अंतराय कर्म ना भेद बताड़ दिया गाथा हती बराबर। एमा गोत्र कर्म ना बे प्रकार आवे छे उच्च गोत्र कर्म ने नीच गोत्र कर्म। वड़ी आगळ उच्च गोत्र कर्म ना हजी आगळ 8 भेद बताड़े छे। तो एक एवी रीते एक तो जाति विशिष्टता प्रमाणे पछी कुल विशिष्टता बड विशिष्टता रूप विशिष्टता तप विशिष्टता श्रुत विशिष्टता लाभ विशिष्टता अने ऐश्वर्य विशिष्टता ना हिसाबे आवी रीते आवे छे बराबर। तो जो उच्च गोत्र कर्म उदय में रहेलू होय तो उच्च कुल उच्च जाति घणु बधु बड खूब सरस एटले बधाने सरस लागे एवुं रूप पछी ए बधु प्राप्त थाय छे। अने बीजुं तप पण सरस एवुं करी शके छे ज्ञान एवुं घणुं बधुं ज्ञान ए ग्रहण करी शके छे। घणी बधी वस्तुओनी नो लाभ एटले के प्राप्ति थई शके छे लाभ एटले के शुं प्राप्ति थवी। अने ऐश्वर्य एटले के सुख संपत्ति वगैरह घणी बधी प्राप्त थई शके छे जो उच्च गोत्र कर्म नो उदय रहेलुं होय तो। अने जो नीच गोत्र कर्म उदय में रहेलू होय तो शुं थाय बधानो ऑपोजिट समझवानो एटले के नीच जाति नी प्राप्ति थाय एमां उत्पत्ति थाय नीच कुल में उत्पन्न थाय जीव। पछी बड़ एटले के केवुं बड़नी प्राप्ति नहीं थाय पण केवुं होय निर्बल होय रूप ने मळे पण कुरूपता प्राप्त थाय तप करी नहीं शके। पछी ज्ञान चढ़े नहीं प्रोपर कोई पण वस्तु जे इच्छित वस्तु होय एनी प्राप्ति नहीं थई शके। सत्ता जे संपत्ति लक्ष्मी वगैरह धन संपत्ति नी प्राप्ति नहीं थई शके। तो एवुं बधुं नीच गोत्र कर्म नुं उदय रहेलुं होय तो ए बधुं जाणवानुं ए बधुं एवुं प्राप्त थाय छे ए ध्यान राखवानुं बराबर। तो आ जे क्यारे पण ध्यान राखवानुं। बीजुं ए पण छे अभिमान जे छे जे कशाय जो करीए अभिमान कशाय करीए कोई पण आ 8 माथी कोई पण वस्तु पर आपणे जो अभिमान थाय बराबर। अभिमान एटले के शुं मोहनीय कर्म नुं स्वरूप छे ध्यान राखवानुं आपणे बधुं भणी लीधुं छे। तो ए अभिमान ना कारणे आ मोहनीय कर्म ना कारणे शुं थाय छे जे पण आपणने सरस एवा आ उच्च गोत्र नुं उदय रहेलुं होय तो बधुं शुं थाय ए बधुं चाल्यो जाय। अने शुं थाय नीच गोत्र कर्म नो बंध थाय छे अने ए पछी उदय में आवे छे आपणा ए ध्यान राखवानुं बराबर। नीच गोत्र कर्म उदय में थाय आवे तो पछी नीच कुळ जाति वगैरह मळे। हवे मरीची नुं एक्जाम्पल तो सांभळ्युं छे ने एमने केवुं हतुं मद थयुं हतुं ने अभिमान थयुं हतुं एना कारणे पछी शुं थयुं केवा कुळमां जन्म थयुं नीच कुळमां जन्म थयुं हतुं। तो एवी रीते होय तो ए आ अलग अलग जे 8 प्रकारो छे एना कोई ना ऊपर पण आपणे जो आ करीए मद करीए अभिमान करीए मोहनीय कर्म करीए तो मोहनीय कर्म ना कारणे शुं थाय छे उच्च गोत्र कर्म ए तो पछी शुं थाय ट्रांसफॉर्म थई जाय परिवर्तित थई जाय अने नीच गोत्र कर्म नो बंध थाय ने पछी एनो उदय थाय छे। एना कारणे आज भवमां अथवा तो आवता भवोमां शुं थाय आ बधा એવું કુરૂપતા કે બળ નહીં પ્રાપ્ત થાય નિર્બલ શરીર પ્રાપ્ત થાય નીચ કે નીચ કુલ જાતિમાં ઉત્પત્તિ થાય વગેરે બધું થાય ખાસ ધ્યાન રાખવાનું એટલે કે એવું હોય છે આ મૌન્ય કર્મ એટલા જ માટે કર્મોનો રાજા કહેલું છે બરાબર। આટલું આપણે સમજાવે આગળ આપણે શું જોઈએ અંતરાય કર્મ આપણું ચાલી રહ્યું હતું બરાબર। તો અંતરાય કર્મમાં આપણે ક્યાં હતા દાનાંતરાય લાભાંતરાય ભોગાંતરાય ઉપભોગાંતરાય આટલા 4 આ અંતરાય કર્મના 4 આપણે જોઈ લીધા હતા ભેદો। હવે 5મું છે વીર્યાંતરાય કર્મ બરાબર। આ 5મું હવે આપણે જોઈ લઈએ તો વીર્યાંતરાય જે વીર્યમાં અંતરાય મૂકે એટલે કે જેનું વિપાક એવું છે કે જે અનંત વીર્ય ગુણને ઢાંકે છે આત્મામાં કેટલું રહેલું છે વીર્ય। વીર્ય એટલે કે શું ફર્સ્ટ ઓફ ઓલ વીર્ય એટલે કે આત્માની શક્તિ આત્મામાં રહેલી જે શક્તિ છે તો એને કહેવાય છે વીર્ય। તો જે વીર્યાંતરાય કર્મનો વિપાક શું છે એ આત્માની શક્તિને ઢાંકે છે એટલે કે અનંત વીર્ય ગુણ છે આત્માનો સ્વાભાવિક ગુણ શું છે આત્માનો સ્વાભાવિક ગુણ છે
अनंत वीर्य, तो अनंत वीर्य गुण ने ढाके छे, एटले के आत्मानी अनंत शक्ति छे। अनंत वीर्य एटले के अनंत शक्ति कही शकाय छे। तो आ गुण ने जे ढाकी नाखे एने कहेवाय छे वीर्यांतराय कर्म। तो जे शक्ति छे आत्मानी शक्ति, एटले आपणे लागशे के आत्मानी शक्ति एटले के शुं एक्झेक्टली, तो हवे अहींया ध्यान राखवानुं, जेटलुं पण आपणा आत्मामां अनंत वीर्य गुण एटले के जे आत्मानी शक्ति, एटले के याद राखवानुं, पहेला तो मीनिंग प्रोपर याद रहेशे ने तो ख्याल आवशे, अनंत वीर्य अथवा तो अनंत शक्ति कही शकाय छे, बराबर। तो आ अनंत शक्ति अथवा तो अनंत वीर्य एटले के शुं, के जे आपणामां जो ए थोड़ो घणो प्रगटेलो होय ने, तो आपणामां पछी एक स्ट्रेंथ आवे, बॉडी मां एक स्ट्रेंथ छे ने आपणामां। हवे आपणामां स्ट्रेंथ वधा, जे यंग होय छे एमां वधारे स्ट्रेंथ होय, जे बालक होय एने एमां स्ट्रेंथ होय बॉडी मां नहीं होय ने, अने ओल्ड होय ओल्ड पीपल तो एमनामां स्ट्रेंथ होय नहीं होय। तो आ एज छे के जेटलू वधारे अनंत वीर्य गुण प्रगटेलू हशे के अनंत शक्ति गुण प्रगटेलू हशे आत्मानुं, એટલું વધારે બોડીલી સ્ટ્રેન્થ હશે આપણામાં, બરાબર। એટલે કે આ સ્ટ્રેન્થ ઉપર એ ડાયરેક્ટલી વિપાક કરે છે, એના ઉપર અસર કરે છે આ કર્મ। સ્ટ્રેન્થ જ નહીં પણ જે એક શું હોય, એન્થુઝિયાઝમ હોય। એન્થુઝિયાઝમ એટલે કે શું? એન્થુઝિયાઝમ એટલે કે શું હોય? એક પ્રકારનો એક શું કહેવાય, એક્સાઇટમેન્ટ કે ઉત્સાહ, કે કોઈક પણ કાર્ય કરવા માટે આપણામાં જો એન્થુઝિયાઝમ હોય, ઉત્સાહ હોય, તો આપણે એ કરવા માટે મન થાય ને એના, તો પછી આપણે એ કાર્ય સ્ટાર્ટ કરીએ ને કરવા માટે એક ઉત્સાહ। તો એ ઉત્સાહ આપણે જોયું હશે કે બાળકોમાં ઉત્સાહ હોય, યંગસ્ટર્સમાં હોય ન હોય, અને ઓલ્ડ જે હોય પીપલ એમનામાં આટલો ઉત્સાહ નહીં હોય। એ એકદમ લાગે કે શરીરથી તો થાકેલા છે પણ મનથી પણ થાકેલા છે, કે નહીં ચાલો રહેવા દો હવે, શું એકદમ એવા હોય, શું કહેવાય, એન્થુઝિયાઝમ દેખાય નહીં એમનામાં, ઉત્સાહ આટલા પ્રમાણમાં નહીં દેખાય કોઈ પણ કાર્ય કરવા માટે, બરાબર। પણ એવા પણ હોય, આ નિરુત્સાહી કહી શકાય, બરાબર। તો એવા નિરુત્સાહી પણ એવા હોય ઇન્ડિવિજ્યુઅલ્સ, પણ બધાની આ જનરલાઇઝ નહીં કરવાનું કે બધા ઓલ્ડ પીપલ એવા જ હોય। કેટલા બધા એવા પણ હોય કે જે તપસ્યા કરી કરીને શું કરે, જે આ વીર્યંત્ર કર્મનું ક્ષોપક્ષમ કરે, એના કારણે એમનામાં આટલી આત્મિક શક્તિ પ્રગટેલી હોય ને, કે ઓલ્ડ એજમાં પણ એકદમ કેવા ભાગદોડ કરે, તપસ્યાઓ કરે મોટી મોટી, પોતાનું કામ પોતે જ કરે, આટલો બધો ઉત્સાહ રહેલું હોય એમનામાં, તો એ એક પ્રકારનો એક એન્થુઝિયાઝમ ઉત્સાહ ઉપર પણ આ વિપાક એટલે કે અસર બતાડે છે આ કર્મ, બરાબર। બીજું, વીર્યનો અર્થ યોગ પણ થઈ શકે છે। યોગ એટલે કે શું? ત્રણ પ્રકારના યોગ આપણે પહેલા જોયા હતા, મન વચન અને કાય યોગ, રાઈટ। અને એનું ડેફિનેશન પણ આપણે પહેલા જોયું હતું, મન વચન અને કાયોગ। તો મન વચન અને કાયોગ નું શું છે, જે એટલે કે વિચાર કરવા માટે આત્મામાં રહેલી જે શક્તિ છે એનું વપરાશ થાય છે, એને મનયોગ કહેવાય છે ને। આ બધા ડેફિનેશન બાયટ રહે, એટલે કે લાઈફ ટાઈમ માટે થઈ જવા જોઈએ, બાયટ કરવાના છે, બરાબર। વચન યોગ એટલે કે શું? એટલે કે કઈક બોલવાનું। તો વચન યોગ એટલે કે શું? કે જે બોલવા માટે બોલી કેવી રીતે શકે છે જીવ, જ્યારે એ આત્માની શક્તિનો વપરાશ કરે છે, એટલે કે આત્મિક વીર્ય નો વપરાશ કરે છે ત્યારે એ બોલી શકે છે, તો એને જ કહેવાય છે વચન યોગ। અને કાયોગ એટલે શું? શરીર દ્વારા જે પ્રવૃત્તિ કરે છે, વોલેન્ટરી હોય કે ઇનવોલેન્ટરી એક્શન્સ હોય, બોડીલી ઇન્ટરનલ બોડીલી મુવમેન્ટ જે હોય ને, આપણા હાથમાં નથી, બ્લડ સર્ક્યુલેશન હોય, હાર્ટ બીટ્સ હોય, તો એ આપણા કંટ્રોલમાં નથી, પણ એ થાય છે, એ બધું આત્મા જ કરે છે। તો આત્મિક શક્તિ એટલે કે આત્મા વીર્યનું જો વપરાશ, જે પણ વપરાશ થાય છે, જે ઇન્ટરનલ બોડીલી મુવમેન્ટ એટલે જે પણ થાય છે ફંક્શન્સ, ડાયજેશન વગેરે, એક્સપલ્શન ડાયજેશન જે પણ છે એ બધું, તો એ બધું કાયોગમાં આવે છે। આટલું જ નહીં પણ જે શારીરિક મુવમેન્ટ્સ જે આપણે પોતાના કંટ્રોલમાં છે, હાથ પેર પગ ચલાવવાનો, ઉઠવાનું બેસવાનું એટસેટ્રા કંઈ પણ કરવાનું, તો એ બધું કાયોગ, એ પણ એવી જ રીતે થાય છે। એ બધું કરવા કેવી રીતે થાય છે? જ્યારે આત્માની શક્તિ એટલે કે આત્મિક વીર્યનો વપરાશ થાય છે, તો ત્યારે આ બધું કાર્યો કરી શકાય છે, એને કહેવાય છે વચન યોગ અરે કાયોગ। તો એવી રીતે છે, એટલે કે આ ત્રણ યોગો કેવી રીતે ચાલે એમને એમ જ નહીં ચાલે કઈ,
જ્યારે આત્મિક શક્તિનું વપરાશ થાય છે ને, આત્મા કરે છે ને, પોતાની માં રહેલી જે શક્તિ છે કે આત્મિક વીર્ય છે એનો વપરાશ કરે છે ને, તો ત્યારે જ આ મન વચન અને કાયો એ કાર્યરત થઈ શકે છે, ચાલી શકે છે, ફંક્શન કરી શકે છે, નહીં તો નહીં થાય. એટલે એવું છે, આ યાદ રાખવાનું, ત્રણે ત્રણ ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ યાદ રાખવાનું. એટલે કે સિમ્પલ વર્ડ્સમાં, જેટલા પ્રમાણમાં આપણે વીર્યાંતર કર્મોનું ક્ષેપક્ષમ વધારે હશે ને, તો આપણું મન વચન કાયોગ જોરદાર હશે, ઉત્સાહી હશું, જોરદાર ઉત્સાહ વાળા હશું, જોરદાર સ્ટ્રેન્થ બળ વાળા હશું આપણે. કારણ કે આપણું આત્મિક શક્તિ કે વીર્ય આટલા ઘણા પ્રમાણમાં પ્રગટેલું છે એટલા માટે. પણ જો વીર્યાંતર કર્મનું આવરણ વધુ હોય અને આપણું આત્મિક શક્તિ કે આત્મવીર્ય એનું એ પ્રગટેલું નહીં હોય બહુ વધારે પ્રમાણમાં, તો આપણામાં સ્ટ્રેન્થ પણ નહીં હોય, બોડી સ્ટ્રેન્થ નહીં હોય આટલું, ઉત્સાહી પણ આપણે નહીં હોય, નિરુત્સાહી આપણે હોઈએ, અને મનોવચન કાયયોગ પણ આટલા એટલે ચાલતા નહીં હોય, બરાબર, આપણે આટલા પ્રમાણમાં પ્રવૃત્તિ નહીં કરી શકીએ. ખાસ ધ્યાન રાખવાનું. એટલે કે આ કર્મ એટલા જ માટે, આ અંતરાય કર્મ છે, ઘાતી કર્મ છે કે અઘાતી કર્મ છે, કોણ છે આ? ઘાતી કર્મ છે ને, કેમ? કારણ કે એ ડાયરેક્ટલી આત્મિક ગુણ છે, આત્માનો સ્વાભાવિક ગુણ છે, આત્મિક વીર્ય કે આત્મશક્તિ એના ઉપર ડાયરેક્ટલી ઘાત કરે છે, એટલા માટે આ અંતરાય કર્મ ડાયરેક્ટલી એના ઉપર અસર કરે છે, આપણા આત્મિક ગુણ ઉપર. જો કેટલા ઉપર આ અસર કરે છે, એટલા માટે આપણે ઘણું મોટું ડેન્જરસ કર્મ છે, બરાબર. એનું જયારે ક્ષય થાય તો ત્યારે પછી અલોંગ વિથ અધર ત્રણ, બાકીના ત્રણ જે ઘાતી કર્મો છે, મૌન્ય કર્મ પ્રમુખ, બાકીના ત્રણ કર્મો છે જ્ઞાનવર્ણ્ય દર્શનવર્ણ્ય અંતરાય, તો આ ચારે ચારનું જયારે સંપૂર્ણ ક્ષય થાય તો ત્યારે જ વિતરાગી અવસ્થા, કેવળ જ્ઞાની અવસ્થા પ્રાપ્ત થઈ શકે છે. એટલે આટલું આ ડેન્જરસ આ કર્મ છે, વિચારો, બરાબર. એટલે કે એને હલકામાં લેવાનું નથી આપણને. આપણું આત્મા એક એવું છે, અહીંયા ક્વેશ્ચન આવેલું છે, પ્લીઝ એક્સપ્લેન મન યોગ. મન એટલે કે શું છે? મન યોગ એટલે શું? મન દ્વારા, મન રૂપી જે સાધન મળ્યું છે કે યોગ છે, મન યોગ એટલે કે શું? એ વિચારવા માટે એ કામમાં આવે છે. તો એ વિચાર કેવી રીતે કરી શકાય છે, કેવી રીતે આપણે કરી શકીએ છીએ? જ્યારે આત્મા એ પોતાની શક્તિ, આત્મિક શક્તિ કે આત્મિક વીર્યનો વપરાશ કરે છે, તો ત્યારે કંઈક વિચાર કરી શકાય છે, તો એને કહેવાય છે મન યોગ, બરાબર. તો આપણું આત્મા કેવું છે? અનંત વીર્ય અને અનંત શક્તિનો માલિક છે, બરાબર. આત્મામાં પોતામાં આટલી અનંત શક્તિ છે, કેટલી શક્તિ, શું લાગે છે કેટલી શક્તિ હશે, કેટલી સ્ટ્રેન્થ હશે આત્મામાં? માત્ર શું આ આપણે સાંભળ્યું હશે કે કોઈક પર્વત આખો ઉપાડી ઉચકી નાખે ઇઝીલી ટચલી આંગળી ઉપર, કે કોઈક શું કરી શકે, કંઈક આખી મોટા હાથીને ઉપાડીને ફેંકી શકે, બસ આટલી શક્તિ છે? આટલી નથી, પણ કેટલી છે? અનંત શક્તિ છે, અંત વિનાની શક્તિ છે, અનંત સ્ટ્રેન્થ છે. એટલે કે કેટલું, શાસ્ત્રમાં કહેવાય છે કે મેરુ છે ને, મેરુ પર્વત, અહીંયા દેખાય છે ને આ મેરુ પર્વત, આ મેરુ પર્વત હોય અને બીજો આ જંબુદ્વીપ છે, બરાબર. આ મેરુ પર્વત છે એને દંડ રૂપે અને જંબુદ્વીપ ને છત્ર રૂપે આવી રીતે કરી શકે, તો આવી રીતે આખું ઉથલ પાથલ કરી શકે, એટલે કે શું, અપસાઈડ ડાઉન કરી શકે, આટલી તાકાત છે, એટલે કે આખો ઊંધો કરી શકે. આટલી આત્મા, આપણા બધા આત્મામાં આટલી તાકાત રહેલી છે, એટલે કે શું, આ મેરુ પર્વત આમ છે, તેને ઉલટો કરી નાખવાનો, અને આ જંબુદ્વીપ અહીંયા છે, એની ચારે તરફ અહીંયા રહેલું છે, આખો ઉલટો કરી નાખે તો કેવી રીતે થાય? મેરુ પર્વતને ઉલટો કરીએ તો આવું બની જાય, અને આ જંબુદ્વીપ ઉપર આવી રીતે આખો ઉથલ પાથલ કરીએ, આખો અપસાઈડ ડાઉન કરીએ તો આવું થઈ જાય ને. એટલે કે મેરુ પર્વતને આવી રીતે કરીએ એટલે દંડ રૂપે, અને આ ભરત, અરે જંબુદ્વીપ છે એને આવી રીતે છત્ર રૂપે આવી રીતે ઉપર આખો ઉથલ પાથલ અપસાઈડ ડાઉન કરી શકે, એના આટલું જ નહીં પણ એનાથી પણ અનંત શક્તિ રહેલી છે. આખો જે આ લોક છે, આ ચૌદરાજ લોક, એને અલોક કરી શકે, અને આ અલોક છે આ બધું, તો અલોક ને લોક કરી શકે, આટલું ઉથલ પાથલ આખો કઈ પણ કરી શકે, આટલી અનંત શક્તિ, અનંત વીર્ય આપણા બધાના આત્મામાં રહેલી છે. વિચારો, આટલી શક્તિ રહેલી છે આપણા પાસે, વિચારી છે નથી વિચારી, પણ વિચારવાનું છે કે જે સિદ્ધ ભગવંતોમાં આટલી અનંત વીર્ય આટલું પ્રગટી ચુક્યું છે,
એમાં જ નહીં પણ જે કેવલી ભગવંતો જે સામાન્ય કેવલી હોય કે તીર્થંકર ભગવાન કેવલ જ્ઞાન પ્રગટ થયા બાદ એમનામાં આટલી આખી અનંત શક્તિ અનંત ગુણ અનંત વીર પ્રગટી જાય છે. જો તીર્થંકર ભગવાનને કે સામને સામાન્ય કેવલી ભગવાન કે સિદ્ધ ભગવાનને જોઈએ ને તો આખો ઉથલ પાથલ કરી શકે, લોકને અલોક કરી શકે, અલોકને લોક કરી શકે, વિચારો આટલી શક્તિ છે, છતાં કરતા નથી તેઓ. બરાબર, એ બધું ઓબ્વિયસલી કરશે નહીં ને, કારણ કે વિતરાગી બની ગયા છે. બરાબર, એટલા માટે એમને ઈચ્છા નહીં થાય આવું બધું કરવાનું. બરાબર, પૂતગલો સાથે આ બધું વ્યવહાર કરીને શું થવાનું છે, નહીં કરે બધું. પણ છે આટલી તાકાત ભરેલી, આખી પ્રગટ થઈ જાય એ મેઇન વાત છે. તો આ અનંત વીર્ય ગુણ જે છે તો એને ઢાંકનાર આવા કર્મોને વીર્યાંતરાય કર્મ કહેવાય છે, સ્પેસિફિકલી ધ્યાન રાખવાનું. બરાબર, તો આ વીર્ય જે છે, વીર્ય એટલે કે આત્મિક શક્તિ, તો એ વીર્યના પણ હજી ત્રણ પ્રકાર બતાડે છે. શું છે વીર્યના ત્રણ પ્રકાર છે? એક તો છે આવૃત વીર્ય, બીજું છે લબ્ધિ વીર્ય, ત્રીજું છે કરણ વીર્ય. તો આવૃત વીર્ય એટલે કે શું? આવૃત આ શબ્દનું મીનિંગ જ ખ્યાલમાં આવી જાય છે સાંભળીને, કે આવરણ કરેલું હોય વીર્ય. આવૃત એટલે કે આવૃત હોય, જે કવર્ડ છે, જે ઢાંકેલું છે, તેને જ કહેવાય છે ને. બરાબર, એટલે કે જેટલું પણ આપણું આત્મા જે રહેલું છે, આખો આત્મા રહેલું છે, એ આત્મિક વીર્ય ગુણ જે છે આત્માનું, કેવું છે? અનંત આત્મિક વીર્ય ગુણ છે. તો એ કર્મ દ્વારા ઢંકાયેલું જેટલું પણ હોય ને આવૃત વીર્ય કહેવાય છે. એટલે ઢંકાયેલું જે આપણી શક્તિ છે ને એને કહેવાય છે આવૃત વીર્ય. બરાબર, પછી બીજું છે લબ્ધિ વીર્ય. તો લબ્ધિ વીર્ય એટલે એનું શું છે? ઓપોઝિટ છે. આવૃત વીર્ય એટલે જે ઢંકાયેલું છે અને બાકીનું જે પ્રગટેલું છે એને કહેવાશે લબ્ધિ વીર્ય. એટલે કે શું? જેટલું પણ પ્રગટેલું છે આપણા આત્મામાં એને કહેવાય છે લબ્ધિ વીર્ય. બરાબર, તો એ કેવી રીતે પ્રગટી શકે છે? જ્યારે વીર્યાંતરાય કર્મનો ક્ષય અથવા તો સંપૂર્ણ ક્ષય અથવા તો ક્ષયક્ષમ આપણે કરીએ, તો એનાથી જેટલું પણ પ્રગટેલું હોય આ આત્મિક વીર્ય ગુણ, અનંત વીર્ય ગુણ, તો એને કહેવાય છે લબ્ધિ વીર્ય. આ બંને ઓપોઝિટ થાય ને, આવૃત વીર્ય લબ્ધિ વીર્ય. પછી ત્રીજું છે કરણ વીર્ય. કરણ વીર્ય એટલે કે શું? જે પ્રગટેલું છે આપણામાં વીર્ય, આત્મિક વીર્ય ગુણ જે આપણા આત્મામાં અનંત રહેલું છે, પણ એ કર્મોથી ઢંકાયેલું છે, પણ જેટલા પ્રમાણમાં પણ પ્રગટેલું છે થોડું ઘણું, એને કહેવાય છે લબ્ધિ વીર્ય. બરાબર, એને લબ્ધિ વીર્ય કહેવાય છે, જે પ્રગટેલું વીર્ય છે. તો હવે આ લબ્ધિ વીર્ય દ્વારા, આ શક્તિ દ્વારા, લબ્ધિ વીર્ય એટલે કે આત્મિક શક્તિ, એના દ્વારા શું કરે છે આત્મા? ત્રણ યોગ ચલાવે છે, એટલે કે મન યોગ, વચન યોગ અને કાય યોગ. તો એના દ્વારા જે પણ વીર્યનો વપરાશ થઈ રહ્યો છે હમણાં, તો એને કરણ વીર્ય કહેવાય છે. બરાબર, એટલે કે કરણ વીર્ય એટલે શું કરે છે? કરણ વીર્યનું કામ શું છે? એટલે હમણાં જે વપરાશ જેનો હમણાં ચાલી રહ્યો છે, મન વચન કાય યોગ, આ ત્રણે યોગ દ્વારા જે હમણાં વપરાઈ રહ્યું છે આપણો આત્મિક વીર્ય ગુણ, તો એને કહેવાય છે કરણ વીર્ય. ધ્યાન રાખવાનું, જો આપણામાં આ આત્મિક વીર્ય ગુણ છે ને, એ જો એ આપણા આત્મામાં હોય જ નહીં ને, તો આપણે કઈ જ કરી નહીં શકીએ. જો આપણે બોડીલી મુવમેન્ટ છે બહારની, એ પણ નહીં કરી શકીએ. ઇન્ટરનલ જે બ્લડ સર્ક્યુલેશન, હાર્ટબીટ, ડાયજેશન વગેરે કઈ કાર્યો નહીં કરી શકીએ. એટલે આ આત્મિક વીર્ય આટલું ઇમ્પોર્ટન્ટ છે. શરીરનું સંચાલન એટલે કે ત્રણે ત્રણ યોગ જે ચાલી રહ્યા છે ને, મન વચન કાયાના, આ ત્રણે યોગ આના જ કારણે ચાલી રહ્યા છે. આ શક્તિ, આત્માની શક્તિ દ્વારા જ ચાલી રહ્યા છે, એનો વપરાશ થાય છે એના કારણે, એટલે કે કરણ વીર્ય જે છે એના દ્વારા આ ચાલી રહ્યા છે, નહીં તો કઈ નહીં ચાલે. એટલે કે જે આ જો પ્રોપરલી ચાલે આ ત્રણેય યોગ, તો કહેવાય કે ચાલો આ જે જીવ છે એમાં એક સ્ટ્રેન્થ રહેલી છે. બરાબર, મન એટલે પ્રોપરલી વિચારી શકે છે, હાથ પગ ચલાવી શકે છે, પ્રોપરલી ડાયજેશન બધું કરી શકે છે, એ બધું આવશે કાય યોગમાં. ને શું બાકી રહ્યું? વચન યોગ, એટલે પ્રોપરલી જે પણ બોલી શકે છે, જે કરી શકે છે. તો જે પ્રોપરલી મન વચન કાય યોગનું પ્રોપરલી તેઓ ત્રણે ત્રણ યોગ ચલાવી શકે છે, એને શું કહેવાય? કે તેઓ કેવા છે? કાય યોગ વાઇઝ કહી શકાય કે ચાલો આ સ્ટ્રોંગ છે વ્યક્તિ, વિચારે ને અંદરનું ડાયજેશન ને સર્ક્યુલેશન પ્રોપરલી ને મસ્ત ચાલે, તો કેવું હોય? હેલ્થી ફિટ નહીં હોય? હોય જ ને, સ્ટ્રેન્થ હોય એમાં.
સારું સારું પ્રોપરલી એટલે કે જેવું જોઈએ એટલે બોલી શકે, વિચારી શકે ઘણું બધું, તો એ કેવું કે શું કહેવાય કે બધું સ્ટ્રેન્થ છે એની, આ સ્ટ્રેન્થમાં કાઉન્ટ થાય. એટલે કે વીર્યંત્રય, સોરી, જે આ અનંત વીર્ય ગુણ છે એના દ્વારા શું થાય છે, સ્ટ્રેન્થ મળે છે. વીર્યંત્રય કર્મનું આવરણ રહેલું હોય તો એ, અથવા તો એનું ઉદય રહેલું હોય તો આ વીર્યંત્રય કર્મના ઉદયથી શું થાય છે, જીવને ભલે આવું યંગ હોય, એટલે એજ આવી યંગ હોય, બરાબર દેખાવામાં લાગે કે અરે ફિટ તો લાગે છે બહારથી વ્યક્તિ, પણ વીર્યંત્રય કર્મનું ઉદય ના કારણે શું થાય છે, આપણે શું જોયું, ત્રણ વસ્તુ ઉપર અસર કરે છે. એટલે તો એક તો ઉત્સાહ, એન્થુઝિયાઝમ, બીજું સ્ટ્રેન્થ, અને ત્રીજું શું જોયું આપણે, ત્રણ યોગ, બરાબર. તો હવે બહારથી આપણને લાગે કે આ વ્યક્તિ આટલું યંગ છે અને શરીર પણ આટલું લાગે છે કે હેલ્ધી છે, છતાં પણ વીર્યંત્રય કર્મનું ઉદય રહેલું હોય તો પણ આ જીવ જે છે એનામાં ઉત્સાહ જાગે નહીં, કોઈ પણ કાર્ય કરવા માટે એને ઉત્સાહ જાગે નહીં, એમનો એમ પડ્યો હોય, એને કંઈ કરવા માટે મન જ નહીં થાય, આ ત્રણ યોગનો જે વપરાશ કરવામાં એને મન જ નહીં થાય. તો આ બધું વીર્યંત્રય કર્મના ઉદયના કારણે એવું થાય છે. આપણે કહીએ ને કે લેઝી છે, કેટલા શું છે, લેઝી ઇન્ડિવિજ્યુઅલ્સ હોય, કાઉચ પોટેટોસ કહેવાય એને, એકદમ નિરુત્સાહી વ્યક્તિ જોઈને પણ આપણો પણ ઉત્સાહ ઠંડુ પડી જાય, તો એવા એવા જે જીવો છે ને, તો એમના માટે સમજણ કે વીર્યંત્રય કર્મ ઉદયમાં રહેલું છે એ ધ્યાન રાખવાનું. એટલે હવે વીર્યંત્રય કર્મ જે છે તો એ વીર્યંત્રય કર્મના ક્ષોભક્ષમથી આત્માનું જે અનંત વીર્ય ગુણ એ પ્રગટ થાય છે, પણ એમાં પણ હવે ત્રણ યોગ છે એ પણ જરૂરી છે, તો જે ત્રણ યોગ દ્વારા એ આત્માનો શક્તિનો ઉપયોગ કરી શકે છે. નહીં તો હવે શરીર પ્રોપર એને મળ્યું નહીં હોય તો ત્રણે ત્રણ એ યોગનો એ પ્રોપરલી કેવી રીતે ફંક્શન જ નહીં કરી શકે ને, એટલે એવું છે. આ ધ્યાન રાખવાનું, આપણા આત્મામાં, બધાના આત્મામાં આ અનંત વીર્ય ગુણ એ રહેલું તો છે, પણ હમણાં કેવી રીતે રહેલું છે, કર્મોથી આવૃત રહેલું છે અને સ્થિર રહેલું છે, એ પ્રગટ થયું નથી, એ પ્રોપરલી પ્રગટ થયું નથી, એટલા માટે આપણને બધું આ વિપાક દેખાવામાં આવે છે, એ ધ્યાન રાખવાનું. તો આપણને શું કરવાનું છે, આપણને ક્યારે પણ ગુરુ ભગવાન તો શું કહે કે વીર્ય ફોરવો, આ સાંભળ્યું હશે ને, વીર્ય ફોરવવાનું, કોઈ પણ ધાર્મિક કાર્ય હોય તો એમાં શું કહેતા હોય, વીર્ય ફોરવવાનું, એ કરવા માટે તપસ્યા કરવાની છે તો એમને વિચારવાના, અરે આ તો કેટલો મોટું તપ છે, હમણાં ચોમાસામાં પણ ચાલી રહ્યા છે અલગ અલગ તપ, બધું ગુરુ ભગવાન તો કરાવે છે, તો કેટલાકને શું લાગે, અરે આટલો તપ આપણાથી થોડી થાય, અરે ઉપવાસ કેટલું ડિફિકલ્ટ છે, અરે એકાસણું ક્યાં થાય, આંબિલ ક્યાં થાય, તો એ બધું શા કોના કારણે આ બધું નિરુત્સાહી ફિલિંગ આવે છે, આ બધું વીર્યંત્રય કર્મના ઉદયના કારણે. ગુરુ ભગવંતો થી સાંભળ્યું હશે કે વીર્ય ફોરવો, આ બધું જે પણ ધાર્મિક ક્રિયાઓ છે, પ્રતિક્રમણ છે, તપસ્યા છે, બધું કરવા માટે વીર્ય ફોરવો, સ્વાધ્યાય કરવા માટે. તો આ શબ્દોનો મીનિંગ એ જ છે કે આપણને પુરુષાર્થ કરીને શું કરવાનું છે, આ જે વીર્યંત્રય કર્મનો ક્ષોપક્ષમ કરવાનું છે. વીર્ય ફોરવવો એનું મીનિંગ એ જ છે કે આ વીર્યંત્રય કર્મનો ક્ષોપક્ષમ કરો, સો દેટ શું થશે, જેટલું ટ્રાય કરશો ને આપ, એક ઉપવાસ ટ્રાય કરો તો એ ટ્રાય કરવા માત્ર થી શું થશે, વીર્યંત્રય કર્મનું ક્ષોપક્ષમ થતું જશે અને એક શક્તિ આવી જશે. જોયું હશે ને કે પહેલો તપ, પહેલો ઉપવાસ થોડું ડિફિકલ્ટ લાગે, પણ બીજો પછી આપ પારણું કરશો, એટલે કે બ્યાસણું કે કઈ ખુલ્લો રાખશો, જે પણ બીજા દિવસે આપ પારણું કર્યું, પછી પાછો આપને જો ઉપવાસ કરવાનું છે બીજો, તો એકદમ ઈઝી લાગશે. તો ઈઝી એ શક્તિ ક્યાંથી આવી, આ શક્તિ કઈ આપણને લાગશે કે અરે આ શક્તિ કંઈક મેજિક થયું છે, કંઈક પ્રભાવ છે, પણ આ શું છે, આપણા પોતાના આત્મામાં જ આટલી અનંત શક્તિ રહેલી છે, બરાબર. આ બધું ઉપવાસ કે કોઈ પણ કાર્ય કરવા માટે, કોઈ પણ આપણે જે ઈચ્છિત જે પણ કરવાનું છે આપણે કરી શકીએ, આટલી તાકાત રહેલી છે આત્મામાં જ. તો એ બીજો ઉપવાસ ઈઝી, પછી ત્રીજો, પછી ચોથો, હજી ઈઝી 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 લાગી લાગીને કેટલાક જણ માસક શ્રમણ કરી નાખતા હોય, તો એ બધી શક્તિ ક્યાંથી આવે છે, કઈ ખાવાથી આવી છે, પૂતગલો થી આવી છે. આ માસક શ્રમણના મોટા તપસ્વીઓ શું આહાર વાપરે છે, નથી વાપરતા ને, ક્યાંથી આવી શક્તિ? તો તેઓએ શું કર્યું છે, આ વીર્યંત્રય કર્મ છે ને,
એનું જોરદાર ક્ષપક્ષમ કરી રહ્યા છે તેઓ, બરાબર. એનું જોરદાર ક્ષપક્ષમ ચાલી રહ્યું છે, એના કારણે શું થાય છે, શું થાય છે, વધારે ને વધારે લબ્ધિ વીર્ય પ્રગટે છે. એટલે કે જે આત્માનું જે વીર્ય ગુણ છે, આત્માની જે શક્તિ છે, વધારે વધારે પ્રગટ થાય છે આપણામાં. વધારે શક્તિ, આત્મા વધારે વધારે શક્તિશાળી બનતો જાય છે. એટલે જે આત્મા રહેલી જ છે શક્તિ, એ પ્રગટે છે વધારે વધારે. એટલા માટે પછી એકદમ ઇઝી લાગે, કાંઈ આહાર ને ખાવાનું પીવાની જરૂર નહીં પડે. એમના એમ જ આખા 30-30 કે વધારે વધારે કેટલા હંસરત્ન માર સાહેબ નું સાંભળ્યું હશે ને, કેટલા 180 ઉપવાસ ને બધું કેટલું કરે છે. તો ક્યાંથી આવી શક્તિ? કઈક કઈક કોઈ એવું લાગે કે અરે દેવતાઓ સહાય કરે છે. અરે દેવતાઓ શું સહાય કરશે, પોતે સંસારી છે, કરતા હશે, ચાલો કરતા હશે, વિઘ્નો ને બધું શાંત કરતા હશે, એ હશે. પણ પોતાના આત્માની આપને ઓળખવાનો છે, પોતાના આત્મામાં જ આટલી શક્તિ છે, બીજા ક્યાંથી જરૂર નથી સહાય લેવા માટેની, બરાબર. પોતાના આત્માને ઓળખો, એમાં રહેલી શક્તિને ઓળખવાનું છે આપણને, બરાબર. ખાસ ધ્યાન રાખવાનું. તો એટલે જેટલું આપણને ડિફિકલ્ટ લાગશે ને, આપણને વીર્ય ફોરવવાનું છે, છતાં પણ ટ્રાય કરવાનું છે. વીર્ય ફોરવવાનું મીનિંગ એ જ છે કે આત્મવીર્ય, એટલે કે આપ જે પ્રગટાવો આપ, એ જ કહે છે ગુરુ ભગવંતો કે કરો, ટ્રાય કરો, સામાયિક કરો, આ ટ્રાય કરો. ટ્રાય કરીને જ વધારે ક્ષપક્ષમ, આ ટ્રાય કરવામાં જ ક્ષપક્ષમ છે, વીર્યંત્રાય વગેરે કર્મોનું ક્ષપક્ષમ છે, બરાબર. અને પછી એ બધું ઇઝીલી થશે. અને શું થશે પછી, આપણા જે ત્રણ યોગો છે ને, વધારે મજબૂત થતા જશે. કયા યોગો છે? મન, વચન અને કાયા. આ ત્રણે ત્રણે યોગ વધારે મજબૂત થતા જશે, સ્ટ્રેન્થ મળતી જશે, બરાબર. મેન્ટલ સ્ટ્રેન્થ, શારીરિક સ્ટ્રેન્થ, એ બધું મજબૂત થતો જશે. અને વધારે આપણે એનું જે આત્મિક શક્તિ છે એનો ઉપયોગ આપણે વધારે આપણે કરી શકશું, બરાબર. આ ત્રણે ત્રણ યોગ ચલાવવા માટે આપણને જે લેથર્જિક ફિલિંગ થાય છે, એટલે લેઝીનેસ થાય છે, બધું ચાલ્યો જશે. વધારે વધારે એનો ઉપયોગ કરી શકશું, બરાબર. એ ધ્યાન રાખવાનું. તો એટલા જ માટે હવે ધ્યાન રાખો કે જે શું છે, કે શું કહેવાય છે, કે જે ફર્સ્ટ સંગણ વાળું હોય ને જીવ, જેના પાસે પ્રથમ વજ્ર ઋષભ નારજ સંગણ એ મળેલું છે, તો એ એમાં કેટલી સ્ટ્રેન્થ રહેલી છે. પ્રથમ સંગણ વાળો એમાં એના જે યોગ છે, ત્રણે ત્રણ યોગ એ કેવા મજબૂત રહેલા છે એના પાસે. મન યોગ એટલે કે કેવા સ્ટ્રોંગ છે મનની સ્ટ્રેન્થ, કે આટલું મનનું જે સાધન છે એનો ઉપયોગ કરીને માત્ર એક અંતર મુહૂર્ત કાલમાં જે બધા ચારે ચાર એકદમ ભયંકર એવા ઘાતી કર્મોનો નાશ કરીને શું કરી શકે છે, કેવલ જ્ઞાન પ્રગટાવી શકે છે, અને એ જ ભવમાં એ મોક્ષની અવસ્થા પ્રાપ્ત કરી શકે છે. આવું છે આ ફર્સ્ટ સંગણ વાળા આ જીવો. એ શા માટે? કારણ કે ફર્સ્ટ સંગણ છે, આપણે પહેલા જોયું કે આ સંગણ નામકર્મ છે. ભલે આ નામકર્મ છે, પણ એમાં હવે શરીરની મજબૂતી એ મળી છે, સાથે સાથે મનની મજબૂતી પણ મળી છે. એ આ જે વજ્ર ઋષભ નારદ સંગણ નામ કર્મના કારણે ઉદયથી, પણ સાથે સાથે એમનું આ જે કર્મ છે વીર્યંત્રય કર્મ, એનું પણ ક્ષપક્ષમ એટલું જોરદાર એ ત્યારે ચાલી રહ્યો હોય, એ ખાસ ધ્યાન રાખવાનું. એના કારણે જ્યારે ફર્સ્ટ સંગણની પ્રાપ્તિ થાય કોઈ જીવને, તો ત્યારે આ ત્રણે ત્રણ યોગો જે છે, ત્રણ યોગ એ ફંક્શન કરવા માટે આત્મામાં રહેલું જે અનંત શક્તિ ગુણ છે એ વધારે વપરાશ થઈ શકે છે અને વધારે સરસ ચાલી શકે છે. એના જ કારણે તો શું થાય છે, મનનું યોગ નો ઉપયોગ કરીને, કયો મન યોગ છે, મનોયોગ છે, એનું સરસ એવો ઉપયોગ કરીને, જોરદાર ઉપયોગ કરીને, માત્ર એક અંતર મુહૂર્ત, માત્ર આટલા સમયમાં ચારે ચાર ઘાતી કર્મનું નાશ કરીને, કેવલ જ્ઞાન પ્રગટાવીને એ ભાવમાં એ મોક્ષની ઉત્પત્તિ કરી, મોક્ષની અવસ્થા પ્રાપ્ત કરી શકે છે. પણ સાથે સાથે ત્રણે ત્રણ યોગ આવા મજબૂત મળેલા હોય, બરાબર, જોરદાર આ વિનંત્રય કરવાના ક્ષોપક્ષમ પણ ચાલી રહેલો હોય આ ફર્સ્ટ સંગણ વાળાને, તો એના કારણે જોરદાર એવા મન યોગમાં જે શક્તિ વપરાશ થઈ રહી છે, જોરદાર એવી શક્તિનો વપરાશ કરી શકે છે. એના કારણે તે આટલા પાપ કર્મોનું પણ બંધ કરીને શું કરી શકે છે, સેવન્થ નરકનું પણ આયુષ્ય એ બંધ કરી શકે છે. વિચારો,
सातमी नरक सुधी जाई शके छे। एटले विचारो के केटला प्रमाण मां ए योग ए जोरदार चाली रहा हशे, बराबर, अने केटला प्रमाण मां वीर्यांतर करवानो क्षोभशम जोरदार चाली रहेलू हशे। पण हमणा आपणने के कयुं छठ्ठुं संग्रहण एटले के सिक्स्थ संग्रहण आपणने मळ्युं छे, एटले के शरीर केवुं छे, नबळो छे। हमणा आपणे बधा केवा छे, लेझी, निरुत्साही टाइपना छे मोस्टली। काही धर्ममां आपणे वीर्य फोरवानुं मन पण नथी थतुं, एटले के जोरदार वीर्यांतराय कर्मोनुं आ उदय चाली रह्युं छे आपणुं, बराबर। वीर्यांतराय कर्मोनुं जोरदार हमणा उदय चाली रह्युं छे, एना कारणे आपणी जे वीर्य छे, अनंत वीर्य गुण छे आपणुं, ए पण ढंकायेलुं छे, प्रगटेलुं बहु ओछुं छे। અને ઓછું વીર્ય પ્રગટેલું છે એના કારણે આપણે બહુ વધારે વીર્ય, આપણે ત્રણ જે યોગ મળેલા છે એમાં એ ચલાવવા માટે આપણે આટલું વીર્યનો ઉપયોગ આપણે નથી કરી શકતા, આત્મિક વીર્યનો ઉપયોગ આટલા પ્રમાણમાં નથી કરી શકતા। એના કારણે આપણે કેટલું, એટલે આટલું વીર્ય એમાં, વીર્યનો એટલે કે શક્તિનો વપરાશ આટલું થઈ જ નથી શકતું આ ત્રણે ત્રણ યોગ ચલાવવા માટે। એટલે મેક્સિમમ પણ ચલાવી ચલાવીને કેટલું ચલાવશું, એટલું ચલાવશું કે આપણે, એટલે આટલા પ્રમાણમાં આપણે ચલાવી જ નહીં શકશું કે આપણે સાતમી નરકમાં જઈ શકશું, એટલે કે આવો આયુષ્ય કર્મ બંધ થઈ શકશે, એટલા જોરદાર પાપ પણ નહીં કરી શકશું મન વચન કે કાયોગ દ્વારા, કારણ કે એમાં એ ચલાવવા માટે આટલી આત્માની વીર્ય કે શક્તિનો ઉપયોગ આપણે કરી જ નથી શકતા। કોના કારણે? વીર્યંત્ર કર્મના ઉદયના, જોરદાર ઉદયના કારણે। એટલે સાતમી નરકમાં તો આપણે આપણને પહોંચાડી શકે એટલા પ્રમાણમાં આપણે દુરુપયોગ કરી નથી શકતા ત્રણે ત્રણ યોગનો, પણ સાથે એટલે કે વધારેમાં વધારે આપણે માત્ર સેકન્ડ નરક સુધી જ આપણી ઉત્પત્તિ થઈ શકશે, એટલે આવું એ કર્મ બંધાઈ શકશે, બસ આટલું આપણો વીર્ય નો ઉપયોગ થઈ શકે છે। અને સાથે સાથે જો આપણે ધર્મ પણ કરીએ તો એમાં ધર્મ કરવા માટે પણ વીર્ય આપણે કેટલું પ્રમાણમાં ફોરવી શકીએ છીએ, એટલું જ ફોરવી શકશું કે માત્ર આપણે વધારેમાં વધારે કરશું તો માત્ર કેટલા, માત્ર ફોર્થ વૈમાનિક દેવલોક સુધી આપણી ઉત્પત્તિ થઈ શકશે, બસ આટલો જ આપણે વીર્ય ફોરવી શકીએ છીએ। તો એનું રીઝન શું કે આ કોઈ પણ પૂછે ને કે માત્ર કેમ સેકન્ડ નરક સુધી જઈ શકશું કે ફોર્થ દેવલોક સુધી, તો એનું મેઇન રીઝન આ જ છે કે આપણે વીર્યાંતરાય કર્મનો આપણો જોરદાર ઉદય ચાલુ છે, જેના કારણે આપણે આટલા પ્રમાણમાં વીર્ય આપણે ફોરવી નથી શકતા આ ત્રણે ત્રણ યોગમાં, આપણે આટલું વપરાશ વીર્યનો વપરાશ નથી કરી શકતા કે આપણે જોરદાર ધર્મ આરાધના કરીને આપણે મોક્ષની અવસ્થા પ્રાપ્ત થઈ શકે, અથવા તો આટલું પાપ પણ નથી કરી શકતા જોરદાર પ્રમાણમાં, કારણ કે વીર્ય નો વપરાશ થઈ જ નહીં શકશે, આ ત્રણ યોગ આટલા ચાલી જ નહીં શકશે જોરદાર, બરાબર। એટલે આટલા પાપ કર્મો કરીને કે સાતમે નરક સુધી આપણે જઈ શકશું આટલો વીર્યનો આ વપરાશ થઈ જ શકવાનો નથી, માત્ર કેટલું સેકન્ડ નરક સુધી પહોંચાડી શકશે એટલું જ, એટલા માત્ર વીર્યનો આ વપરાશ થઈ શકશે, કારણ કે શું છે, વીર્યંત્ર કર્મનું જોરદાર આવરણ રહેલું છે, ઉદય ચાલુ છે, ઉદય રહેલું છે, અને વીર્ય છે એ ઘણું બધું આત્માનું વીર્ય ગુણ છે, ઘણું બધું આવૃત છે એટલા માટે। તો આ રીઝન છે યાદ રાખવાનું। અને આપણને લાગશે કે હવે આ પહેલું સંગ્રહણ છે કે છઠ્ઠું સંગ્રહણ કે બીજો સંગ્રહણ જે પણ સંગ્રહણ છે, તો એની પ્રાપ્તિ પણ કેવી રીતે થાય છે, એટલે કે જોરદાર સ્ટ્રોંગ ફર્સ્ટ વજ્ર ઋષભ નારદ સંગ્રહણ શરીર કોને મળે છે, અને જેને મળે છે કેવું હોય, એકદમ સ્ટ્રોંગ હોય ને, સ્ટ્રોંગ હોય વ્યક્તિ, શારીરિક બળ તો એકદમ મજબૂત હોય, તો એ કોના કારણે, વીર્યંતરાય કર્મનું ક્ષોભશમ ભારે ભાર રહેલું હોય તો જ આપણને એવું શરીર મળી શકે છે, ધ્યાન રાખવાનું, બરાબર। વીર્યંતરાય કર્મનું ક્ષોભશમ જોરદાર હશે હમણાં આપણને, એટલા માટે જ કહે છે ગુરુ ભગવાન કે વીર્ય ફોરવો, ધાર્મિક ધર્મ આરાધનામાં વીર્ય ફોરવો, પણ પાપ ક્રિયાઓ છે એમાં વીર્ય નથી ફોરવવાનું, આપણે બરાબર ત્યાં જઈને પાપ કાર્યો હોય ને, કેવા કેવા પાપ કાર્યો હોય, કઈ જોગા રમવાનું હોય કે ટીવી જોવાનું હોય કે કઈક એવા સ્પોર્ટ્સ એથ્લેટિક્સ કઈક હોય કે કોઈ કઈ પણ એવા યુઝલેસ કાર્યો હોય કે હા ટેસ્ટી ટેસ્ટી બનાવવાનું હોય કિચનમાં આખો દિવસ ઉભા રહીને, તો એ બધા પાપ ક્રિયાઓમાં આપણે બરાબર જઈને વીર્ય ફોરવીએ તો એનાથી શું થાય,
એક પાપ ક્રિયામાં જેટલું વધારે આપણે વીર્ય ફોરવીને ત્રણ યોગોનું આપણે આવી રીતે કરશું ને, વીર્ય ફોરવીને ત્રણ યોગો ચલાવશું પાપ ક્રિયામાં, એટલું વધારે આપણે શું થશે, વીર્યંત્રય કર્મનું બંધ થશે. અને પછી ધાર્મિક ક્રિયા કરવા માટે આપણને, ધાર્મિક તો શું, કોઈ પણ ક્રિયા કરવા માટે આપણને આટલો વીર્ય ફોર એટલે વીર્ય ફોરવવાનું મન જ નહીં થાય, એટલે કે એવું સ્ટ્રેન્થ જ મળશે નહીં, ન તો ઉત્સાહ મળશે, ન તો ત્રણ યોગ વપરાશ કરી શકીએ એટલો આ તાકાત રહેશે. બરાબર, એટલે કે કોઈ પાપ કે પુણ્ય કોઈ પણ કરવા, કઈ પણ કરવા માટે, કેવી પણ પ્રવૃત્તિઓ કરવા માટે આપણને આટલી શક્તિ જ નહીં મળશે. એટલા જ માટે શું કહે છે, વીર્ય ફોરવો, પણ કે શેમાં, ધાર્મિક ક્રિયા કરવા માટે ફોરવો, આત્મ કલ્યાણ કરવા માટે ફોરવો, એટલે કે આત્મિક વીર્ય ગુણ એ પ્રગટાવવા માટે ફોરવો, એ ધ્યાન રાખવાનું છે આપણને. તો શું થશે, વીર્યંત્ર કર્મનું ક્ષોપક્ષમ થશે, તો આપણને જોરદાર ક્ષોપક્ષમ ના કારણે પછી પ્રથમ સંગણ મળશે, ફર્સ્ટ સંગણ વજ્ર ઋષભ નારદ સંગણ એ મળશે, તો એના કારણે ત્રણ યોગ એવા મજબૂત મળશે કે પછી મોક્ષની અવસ્થા પ્રાપ્તિ થઈ શકશે. એટલે કે આ સમજાને કેવી રીતે આ કનેક્ટેડ છે, કેટલું ઇમ્પોર્ટન્ટ છે આ વીર્ય ફોરવવો. એમનું એમ જ નહીં કહેતા હોય ગુરુ ભગવાન, તો કે આ પચખાણ લો, આ છોડો, શું કહેતા હોય, કંદમૂળની બાધા લઈ લો, સામાયિક કરો, જાપ કરવા, માળા ફેરવો, નૌકર વાળી ફેરવો, પાંચ મિનિમમ કે એક મિનિમમ જે પણ હોય, શા માટે કહેતા હોય, તો એનાથી વીર્ય આપણે ફોરવીએ છીએ. એટલે કે જે વીર્ય ફોરવવું એટલે કે જે શક્તિ, ચાતવાની શક્તિનો વપરાશ કરો, સારા કાર્યમાં કરો, મન વચન કાયાનું ત્રણે યોગનું સારા કાર્યમાં વપરાશ, એટલે સારા કાર્યમાં લગાડો, એટલે કે સારા ધાર્મિક કાર્યમાં વીર્ય ફોરવશે, એ શક્તિ વપરાશે, તો પછી શું થશે, વધારે વધારે આપણું અનંત જે આપણું વીર્ય ગુણ છે, આત્માની શક્તિ, આત્મા વીર્ય ગુણ છે, એ વધારે પ્રમાણમાં પ્રગટશે, અને જોરદાર વીર્યાંતરા કરવાનું ક્ષમ થશે, તો આગળ જઈને આ સારા સારો એવો ત્રણ યોગ મળશે. અને આ ફર્સ્ટ સંગણ એ જ તો શું છે, કમ્પલસરી છે, મોક્ષની અવસ્થા પ્રાપ્ત કરવી હોય તો આ તો આપણને પ્રાપ્ત કરવું જ પડશે, આ મળશે તો જ થઈ શકશે ને, એટલે આ એટલું ઇમ્પોર્ટન્ટ છે યાદ રાખવાનું. બરાબર, તો આપણે આ પાંચે પાંચ કર્મો આપણે સમજી લીધું. હવે એટલે કે અહીંયા જે આપણે શું જોઈ રહ્યા છે કે જે વીર્યંત્રય કર્મો છે, અરે આ શું જોઈ રહ્યા છે, અંતરાય કર્મ, એટલે કે અંતરાય કર્મ એનું મેઇન વિપાક શું છે, અંતરાય કર્મના ઉદયના કારણે શું થાય છે, દાનમાં અંતરાયમાં થાય છે, લાભમાં અંતરાય, ભોગમાં અંતરાય, ઉપભોગમાં અંતરાય, વીર્યમાં અંતરાય, એટલે કે આત્માની શક્તિના વપરાશમાં અંતરાય થાય છે, રાઈટ. તો આ પાંચે પાંચ એના વિપાકો છે અલગ અલગ. તો અંતરાય કર્મનું ક્ષોપક્ષમ જેટલું કરશું એટલું વધારે આપણે શું કરી શકશું, આપી શકશું, દાન આપી શકશું. બરાબર, મન થશે, સંજોગો પણ એવા જ પેદા થશે કે આપી શકશું. પછી અંતરાય કર્મના ક્ષોપક્ષમના કારણે આપણને જે પણ ઈચ્છિત વસ્તુઓનું શું થશે, લાભ થશે, મળી જશે, જે પણ જોઈએ તે મળી જશે, ઇઝીલી મળી જશે. બરાબર, પછી કેટલાકને શું લાગે કે આ જે વીંટીઓ હોય ને, ગુરુ ભારી છે તો ચલો યલો સફાયરની વીંટી પહેરો તો પછી બધું મળશે, સુખ સંપત્તિ બધું મળશે, આ મળશે તે મળશે, તો કઈ મળે છે, કઈ નહીં મળે, આ બધું કર્મનું જ ખેલ છે યાદ રાખવાનું. બરાબર, આ લાભાંતરાય કર્મ હશે તો કઈ લાભ થશે નહીં, કઈ પ્રાપ્તિ થશે નહીં ઈચ્છિત વસ્તુઓની, કેટલું પણ માંગશું, કેટલું પણ ભાગદોડ કરશું, નહીં મળશે. પછી છે ભોગવ અંતરાય કર્મના શું, ક્ષોપક્ષમ જેટલું વધારે જોરદાર કરશું એટલું આપણે ભોગવી શકશું જે પણ એકવાર ઉપયોગ કરવા યોગ્ય જે વસ્તુઓ છે એનો ભોગવટો કરી શકશું. બીજું ઉપભોગ પણ કરી શકશું, જે પણ ઉપભોગ કરવા યોગ્ય વસ્તુઓ એનો ઉપભોગ કરી શકશું. અને છેલ્લું અંતરાય કર્મના ક્ષોપક્ષમથી આપણને જેટલું પણ પરાક્રમ કરવાનું છે, જેટલું પણ ક્રિયાઓ કરવાની છે, જોરદારે આપણે કરી શકશે. બરાબર, જો અંતરાય કર્મનો ભારે ભાર ક્ષોપક્ષમ કરશું તો આત્મિક શક્તિનો ઉપયોગ આપણે જેટલું જેટલું વધારે પ્રમાણમાં કરી શકશું અને મોક્ષની અવસ્થાની પ્રાપ્તિ કરી શકશું. એટલે વિચારો કે આ કેટલું ઇમ્પોર્ટન્ટ આ છે, આ ગુણ, આત્માનું ગુણ,
અને આ કર્મનો ક્ષક્ષમ કરવું કેટલું ઇમ્પોર્ટન્ટ છે એ ધ્યાન રાખવાનું. તો હવે આ જે કર્મો છે એનો ક્ષક્ષમથી શું લાભ થાય છે, એટલે શું શું આપણને થઈ શકે છે, પ્રાપ્તિ શેની થઈ શકે છે, તે તો આપણે સમજ્યા. શેનાથી? ક્ષયોપશમથી. હવે આપણે જોયું, જોઈએ કે અંતરકર્મનું સંપૂર્ણ ક્ષય જ કરી નાખીએ, આત્મામાંથી સંપૂર્ણ એનું એકદમ ક્ષય. ક્ષય એટલે કે શું, કે એક વખત ક્ષય કર્યું, નાશ કર્યું, એટલે પાછો ક્યારે હવે એનું બંધ થઈ શકવાનું નથી, ન તો બંધ ન થાય તો ઉદય પણ નહીં થાય, રાઈટ? એટલે કે આત્મા ઉપરથી આ અંતરાય કર્મોનું આખો વિસર્જન કરી નાખે, એટલે કે છૂટા કરીને વાતાવરણમાં આખા પાછા મોકલી દઈએ, તો એનાથી શું થઈ શકશે તે આપણે સમજી લઈએ. બરાબર? તો એ આપણે સમજીએ કે અંતરાય કર્મનું સંપૂર્ણ ક્ષય કોણે કર્યું છે, તો તે છે સિદ્ધ ભગવંતો. જે સિદ્ધ ભગવંતો છે, તો એમણે સંપૂર્ણ અંતરાય કર્મનું ક્ષય કરી નાખ્યું છે. સિદ્ધ ભગવંતો જ નહીં પણ સામાન્ય કેવલી ભગવંતો છે અને કેવલ જ્ઞાન પ્રગટેલા એવા તીર્થંકર ભગવંતો છે, તેમણે આ અંતરાય કર્મનો સંપૂર્ણ નાશ કર્યો છે. નાશ એટલે એ જ કે આત્માથી કાઢી મૂક્યો છે અને વાતાવરણમાં પાછા મોકલી દીધા છે આ કર્મો, કર્મરૂપી પૂતગલોને. તો એને કહેવાય છે સંપૂર્ણ ક્ષય કરવું, રાઈટ? તો હવે એ કરવાથી શું થાય છે, સંપૂર્ણ અંતરાય કર્મનો ક્ષય કરવાથી જેટલી પણ હવે આપણને જેટલું પણ જોઈએ ને વસ્તુઓ, ઈચ્છિત વસ્તુઓની પ્રાપ્તિ થાય, બરાબર, ઈચ્છિત વસ્તુઓની પ્રાપ્તિ થાય, પણ હવે આ સિદ્ધ ભગવંતો તો એમને શેની પ્રાપ્તિ થાય છે, એમને તો પૂતગલો સાથે કોઈ લેવા દેવા છે નહીં ને, બરાબર, એમને તો કોઈ કઈ લેવા દેવા છે નહીં, એમને કોઈ ઇન્ટરેસ્ટ તો છે જ નહીં. પૂતગલો સાથે સંઘ, એના સાથે સંઘમાં રહેતા નથી પણ નિસંગ છે. તો હવે એને શેની પ્રાપ્તિ થાય છે, તો આત્મિક ગુણોની પ્રાપ્તિ થાય છે, આત્મિક ગુણોનો લાભ થાય છે એમને, તો લાભ એનું પ્રાપ્ત થાય છે. પછી દાન શેનું કરે છે, અહીંયા એક પોઈન્ટ રહી ગયું, દાનનું પણ આવશે ને, દાનનું પોઈન્ટ. હા, તો સિદ્ધ ભગવાન તો શેનું દાન કરે છે આપણને લાગે, હવે અનંત વીર્ય ગુણ પ્રગટ થઈ ગયું છે, દાનાંતરાય કર્મનો સંપૂર્ણ નાશ થઈ ગયો છે, તો હવે દાન શેનું આપતા હશે, તો તેઓએ સર્વ વસ્તુઓનો ત્યાગ કરી નાખ્યો છે ને, તો એને જ દાન કહેવાય છે. બરાબર? સર્વ જે પણ વસ્તુઓ છે બધાનો, એટલે જે પોતાની નથી, પોતાની નથી એવી બધી વસ્તુઓ સાથે હવે નિસંગ બની ગયા છે, તો એ તો સંપૂર્ણ અંતરાય કર્મના ક્ષયથી એવી રીતે સંપૂર્ણ ત્યાગી બની શકાય છે. જે પણ પોતાની નથી તે બધું આપી દીધું છે, તો હવે શું મળે છે, લાભ શેનું થાય છે, જે પોતાનું છે એનું લાભ થાય છે, એટલે પોતાના તો આત્મિક ગુણો છે બધા પ્રગટ થાય છે, તો એનું લાભ થાય છે. પછી પછી છે ભોગવટો, એટલે કે ભોગાંતરાય કર્મનો નાશ થઈ ગયું, ઉપભોગાંતરાય કર્મનું નાશ થઈ ગયું છે, તો હવે શેનું ભોગ, શું ભોગવે છે, કઈ વસ્તુઓ ભોગવે છે ત્યાં, આહાર ને બધું એક વખત ભોગવવા માટે, ભોગવવા ભોગવી શકાય એવી વસ્તુ, આહાર, પછી ફૂલની સુગંધ, અત્તર વગેરે, કે ઉપભોગ કરવા માટે વારંવાર ઉપભોગ શું કરી શકાય, વસ્ત્ર વગેરે, તો એ શું એનું ભોગવટો કે ઉપભોગ કરી શકે, કરે છે તેઓ સિદ્ધ ભગવંતો? નથી કરતા ને, પણ શું કરે છે, તો પછી તેઓ આત્મિક ગુણો છે એનો ભોગવટો કરે છે, બરાબર, અને ઉપભોગ એટલે કે એ પણ આત્મિક ગુણોનો જ ઉપભોગ કરે છે, વારંવાર એમાં જ એમાં રમણતા કરી રહ્યા છે ને, એ ધ્યાન રાખવાનું. કોણ? સિદ્ધ ભગવંતો અને જે કેવલી ભગવંતો છે તે બધાનો વાત છે, બરાબર. પછી હવે છે વીર્યાંતરાય કર્મ, તો વીર્યાંતરાય કર્મનો પણ સંપૂર્ણ નાશ થઈ ગયો છે, તો હવે એમનામાં અનંત વીર્ય એટલે કે અનંત આત્માની શક્તિ પ્રગટ થઈ ગઈ છે, તો હવે તેઓ શું કરી શકે છે, શું એનો વપરાશ કરે છે, પણ વપરાશ નથી કરતા, પણ શું કરે છે, તેમાં સ્થિર રહેલી છે, એમાં જે આ અનંત વીર્ય ગુણ છે ને, આત્મિક ગુણો, તો આત્મ સ્વરૂપમાં તેઓને સ્થિરતા પ્રાપ્ત થઈ છે, તો તે જ એ વીર્યાંતરાય કર્મનો સંપૂર્ણ નાશનું આ ફળ છે. શું? આત્માનું જે સ્વરૂપ છે એમાં સ્થિર થવું, નહીં તો શું થાય, આપણાનું જે પણ આપણે જે સંસારી જીવો છે તો એમના માટે શું હોય છે, આત્મ સ્વરૂપમાં સ્થિર નથી રહી શકતા ને, અસ્થિર રહેલા છે, બરાબર, પોતાનું જે સ્વાભાવિક ગુણોમાં તેઓ રહી નથી શકતા, વિભાવ દશામાં
વારંવાર ચાલ્યા જાય છે. જે એમનું સ્વરૂપ છે કેવું છે, અણાહારી, અરૂપી, આ બધું આત્મિક સ્વરૂપ છે. તો એમાં સ્થિરતા એટલે કે સ્ટેબિલિટી પ્રાપ્ત થાય છે. એમાં એ સ્ટેબલ રહેવા માટે આ જે વીર્ય, અનંત શક્તિ ગુણ એમાં વપરાશ થાય છે, બરાબર, એ ધ્યાન રાખવાનું. પણ બીજા કોઈ પણ આ ત્રણ યોગ તો એમના પાસે છે નહીં, તો ત્રણ યોગ કે શરીર તો છે નહીં, કે શારીરિક બળ તો છે નહીં, પણ આત્મામાં જ આટલું અનંત વીર્ય જે છે તો એ પોતાના સ્વરૂપમાં સ્થિર રહેવા માટે યુઝ થાય છે, ધ્યાન રાખવાનું. જે હવે જે સંસારી જીવો છે, તો સંસારી જીવોમાં શું, આપણે આ કર્મગ્રંથના સ્ટાર્ટિંગના ક્લાસોમાં આપણે શું જોયું હતું કે આત્મા પ્રદેશો એ કેવી રીતે, આ જે બોઇલિંગ વોટર હોય ને, જે બોઇલિંગ વોટર છે તો એમાં કેવી રીતે બબલ્સ, આખી બબલ્સ ની સ્ટ્રીમ, એટલે બબલ્સ ના કેવી રીતે આંદોલન થાય છે. તો બસ એવી જ રીતે જે સંસારી જીવો છે એમના આત્મા પ્રદેશો એવી જ રીતે બુડબુડ બુડબુડ આંદોલન કન્ટિન્યુઅસલી થઈ રહ્યા છે, સ્પંદન ચાલી રહ્યું છે, અસ્થિર રહેલા છે. આપણા બધાના આત્મા પ્રદેશો કેવા છે, અસ્થિર રહેલા છે. બધા સંખ્યાતા જેટલા પણ આત્મ પ્રદેશો છે બધા અસ્થિર છે, માત્ર આઠ રૂચક પ્રદેશો તેમને છોડીને બાકી બધા અસ્થિર છે. બધા જ આત્મ પ્રદેશો બધામાં કન્ટિન્યુઅસ મુવમેન્ટ ચાલી જ રહી છે, યાદ રાખવાનું. તો એના કારણે શું થાય છે, એના કારણે શું થાય છે, જે આપણું આત્મવીર્ય છે એ બધું વેસ્ટ થાય છે, બધું કર્મોને ગ્રહણ કરવામાં વેસ્ટ થઈ રહ્યો છે, એ ધ્યાન રાખવાનું. કર્મોનું બંધ થતું જાય છે એમાં, એટલે આત્મવીર્યનું યુઝેજ થાય છે. કર્મોનું બંધ થવું એટલે કે પૂતગલ છે ને, કર્મ એટલે પૂતગલ છે, એટલે પૂતગલોને ગ્રહણ કરતો જાય છે. તો જેટલું જેટલું આપણે વીર્યા, જે આપણું કર્મ છે વીર્યાંતર કર્મ, જેટલું વધારે વધારે આપણે ક્ષમ કરશું તો એટલું વધારે શું થશે, વધારે વધારે વીર્ય જે છે આત્મી વીર્ય વધારે પ્રગટશે. તો વધારે પ્રગટ થશે તો એના કારણે વધારે ને વધારે આપણામાં સ્થિરતા થતી જશે. એ પણ કેમાં, શેમાં, આત્મિક સ્વરૂપમાં આપણે રહેવા માટે આપણને સ્થિર થતા જશું. અને જે ત્રણ યોગ છે એ પછી ત્રણ યોગો છે એ ધીરે ધીરે મંદ પડતા જશે, એવી રીતે હોય છે, બરાબર. એટલે કે વીર્યાંતર કર્મનો સંપૂર્ણ નાશ જો કરશું, ક્ષય કરશું, તો પછી સંપૂર્ણ આત્મવીર્ય ગુણ એ પ્રગટ થશે, બરાબર. સંપૂર્ણ આત્માનું જે અનંત શક્તિ છે કે અનંત વીર્ય ગુણ એ પ્રગટ થઈ જશે. અને પછી ત્યારે શું થાય છે, એમાં સ્થિરતા પ્રાપ્ત થાય છે. આત્મિક આત્માના જે પ્રદેશો છે ને એ સંપૂર્ણ સ્થિર બને છે. ક્યારે, એ ત્રણે ત્રણ યોગ માં શું એ કરે છે, પછી ત્રણેય યોગોનો એ નિરોધ કરે છે. ત્રણેય યોગોનો નિરોધ કરે છે અને પછી શું કરે છે, ત્રણેય યોગમાં આત્મા આત્મિક વીર્યનું વપરાશ એ ધીરે ધીરે મંદ કરીને બંધ કરી નાખે છે. અને આત્મિક વીર્ય એ પછી સ્થિર બની જાય છે. અને શેમાં ઉપયોગ કરવામાં આવે છે, પોતાનો સ્વાભાવિક જે સ્વરૂપ છે, આત્માનું સ્વરૂપ છે, એમાં સ્થિરતા એ અપાવે છે, બરાબર. એટલે કે વીર્યાંતર કર્મનો સંપૂર્ણ નાશ કરવાથી શું થાય છે, આત્મ સ્વરૂપમાં સ્થિરતા પ્રાપ્ત થાય છે. આત્મ સ્વરૂપમાં સ્થિરતા પ્રાપ્ત થાય છે, એ ધ્યાન રાખવાનું. તો એવું આ વીર્ય ગુણ છે. એટલા જ માટે આપણને લાગતું હશે કે જે સિદ્ધ ભગવંતો છે તો તેઓ, કે જે કેવલી ભગવંતો છે તો તેઓ હવે આત્મિક સ્વાભાવિક ગુણોમાં જે રમણ દશા માટે કરે છે, હવે વિભાવમાં કેમ નથી જતા, કારણ કે હવે એમને સ્થિરતા પ્રાપ્ત થઈ ગઈ છે, બરાબર. એટલા માટે જીન વચન વિરુદ્ધ બોલાયું હોય તો મિચ્છામિ દુક્કડમ સર્વમંગલમ મંગલમ સર્વકલ્યાણ કારણમ પ્રધાનમ સર્વધર્માણમ જનમ જેથી શાસનમ પ્રણમ.